કૃષ્ણ પ્રભુ મેં યસ ગ્રુપમાં મોકલેલી છે 3 અચ્છા તો 2 મારે અધ્યાય લીધા છે આ વખતે. શેરિંગ કરવું હોય તો. મારે પ્રેઝન્ટ કરવાનું છે એમને 1 મિનિટ. ઓકે ગ્રુપમાં મૂક્યા છે તમે કે ગ્રુપમાં મૂક્યા છે? ઓકે વાહ, આ વખતે તમે પણ કલર વાપર્યા છે પેનના. બહુ શ્લોકો છે લાલ પેન થી લખે છે. અચ્છા, મહેનત દેખાઈ આવે. હા દેખાય છે મારી સ્ક્રીન? હા દેખાય છે પ્રભુ. ઓકે, સો તમારો મુદ્દો કયો છે એ બોલવાનો તમારે? અને મારે આત્મા અને તેનું સ્થળાંતર વિશે આપણે ચાલતું હતું. એમાં બીજો અધ્યાય આપણે પૂર્ણ કર્યો હતો ગીતામાંથી. ઓકે, અને હવે આજે કયો છે? 5મો અધ્યાય અને 8મો અધ્યાય કવર કરવાનો ટ્રાય કરું છું. 5મા અધ્યાયમાં 4 શ્લોકો છે અને 8મા અધ્યાયમાં 8 શ્લોક છે ટોટલ. અચ્છા, અને પછી આગળ છે હજી બી? હા હજુ છે. એમાં 13મો 14મો અને 15મો અને 16મો એમ 4 અધ્યાય રહેશે બાકી. અચ્છા અચ્છા, ઓકે ફાઇન, ચાલો ઓવર ટુ યુ, પ્લીઝ સ્ટાર્ટ. તો આપણે આગળ આત્મા વિશે જાણતા હતા, જોયું કે આ દેહધારી જીવાત્મા કઈ રીતે શરીરમાં રહે છે અને એના લક્ષણો શું છે રીતે. હવે આ 5મા અધ્યાયની અંદર કૃષ્ણ ભગવાન એમ અર્જુનને સમજણ આપે છે કે જ્યારે આ દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિને વશમાં કરી લે છે અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે, ત્યારે તે 9 દ્વારવાળા નગરમાં, એટલે કે આપણું આ જે ભૌતિક શરીર છે એના 9 દ્વારવાળું નગર તરીકે અહીંયા ટાંક્યું છે. કશું કર્યા વગર કે કર્યા વગર સુખ રૂપે રહે છે એમ. તો દેહધારી જીવાત્મા છે 9 દ્વારવાળા નગરમાં નિવાસ કરે છે. તો શરીરના કાર્યો તેની પ્રાકૃતિક ગુણોના લીધે આપમેળે થતા હોય છે. એમાં આત્મા કે જીવ કશું કરતો નથી હોતો. જીવ પોતાના શરીરની પરિસ્થિતિને આધીન રાખતો હોવા છતાં જો તે ઈચ્છે તો તે પરિસ્થિતિથી પર થઈ અને પોતાને શ્રેષ્ઠ પ્રકૃતિના વિસ્મરણને કારણે તે ભૌતિક શરીર સાથે આત્મભાવ રાખે છે. એટલે પરિસ્થિતિથી પર થઈ શકે છે જો ઈચ્છે તો એમ. પણ એ શું છે કે વર્ષોથી એક શરીરમાં રહેતા હોઈએ તો એની જોડે લગાવ થઈ જાય એટલે પોતે જે શરીર છે એમ માનવા માંડે છે. એટલે પોતાની શ્રેષ્ઠ પ્રકૃતિના વિસ્મરણ થઈ જાય છે ને, અને તે ભૌતિક શરીર સાથે આત્મભાવ રાખે છે અને તેથી જ તે દુઃખ ભોગવે છે. કૃષ્ણ ભાવના અમૃત દ્વારા તે પોતાની અસલ સ્થિતિને પુનઃ પ્રાપ્ત કરી શકે છે અને એ રીતે દેહ બંધનમાંથી મુક્ત થઈ શકે છે. તેથી મનુષ્ય જ્યારે કૃષ્ણ ભાવના અમૃતનો આશ્રય લે છે ત્યારે તરત જ તે દૈહિક કાર્યોથી સર્વથા અલગ થઈ જાય છે. આવા સંયમિત જીવન કે જેમાં તેના વિચારોમાં પરિવર્તન આવી જાય છે. હમણાં આપણે જે વાત કરી કે ઘણાને જોઈન્ટ થયા પછી પોતાને અંદર કંઈક બદલાવને એવા જોવા મળતા હોય છે, તો આપણે કૃષ્ણ ભાવના અમૃતમાં આવીએ તો જીવન પણ આપણું સંયમિત થતું હોય છે અને આપણા વિચારોમાં પણ ઘણો ખરો પરિવર્તન આવતો હોય છે. એટલે જ કહેવામાં આવ્યું છે આ શ્લોકમાં કે જીવ છે એ 9 દ્વારવાળા શરીરમાં પછી સુખપૂર્વક નિવાસ કરવા માંડે છે જ્યારે આપણે કૃષ્ણ ભાવનામાં અમૃતમાં જોડાઈએ છીએ ત્યારે. તો જીવાત્માના શરીરની અંદર નિવાસ કરી રહેલા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સમગ્ર બ્રહ્માંડના સર્વ જીવોના નિયંતા છે. આ શરીર 9 દ્વારો વાળું છે. એ 9 દ્વાર ક્યાં? તો 2 આંખો, 2 નસકોરા, 2 કાન, 1 મોં, ગુદા તથા જનેન્દ્રિય, આમ કુલ 9 જે છે આ શરીરના 9 દ્વારો, એટલે આ નગરના 9 દ્વારો તરીકે દર્શાવે છે. જીવ તેની બદ્ધ અવસ્થામાં શરીર સાથે આત્મભાવ રાખે છે, પરંતુ જ્યારે તે પોતાની અંદર રહેલા ભગવાન સાથે તાદાત્મ્ય સાથે છે, એટલે આપણે ભગવાનમય થઈ જાય છે, ત્યારે તે શરીરમાં રહેતા હોવા છતાં ભગવાનની જેમ જ મુક્ત થઈ જઈએ છીએ. તેથી કૃષ્ણ ભાવનામૃતમય મનુષ્ય ભૌતિક શરીરના બાહ્ય તથા આંતરિક બંને કર્મથી મુક્ત રહે છે. હવે આગળ છે એમાં શ્લોક 14 છે અધ્યાય 5માં. એમાં કહેવામાં આવ્યું છે કે શરીર રૂપી નગરનો સ્વામી એવો દેહધારી જીવાત્મા કર્મ ઉત્પન્ન કરતો નથી કે લોકોને કર્મ કરવા પ્રેરિત કરતો નથી અને કર્મના ફળનું સર્જન પણ કરતો નથી. આ બધું તો ભૌતિક પ્રકૃતિના ગુણો દ્વારા જ થાય છે. તો જીવ તો પરમેશ્વરની શક્તિનો એક શક્તિ જ છે, પ્રકૃતિ છે, પરંતુ તે ભૌતિક પદાર્થથી ભિન્ન છે. ભૌતિક પદાર્થ પણ ભગવાનની એક નિષ્કૃત પ્રકૃતિ છે. સંયોગોવશ ચડિયાતો પ્રકૃતિ અથવા જીવ, એટલે જીવને છે ને એ ચડિયાતી પ્રકૃતિ ગણાય છે ભગવાનની. અનંતકાળથી આ ભૌતિક પ્રકૃતિના સંપર્કમાં રહેલો છે અને તે જે જીવ ક્ષણભંગુર શરીર અથવા ભૌતિક નિવાસ સ્થાન પ્રાપ્ત કરે છે તે અનેક કર્મો તથા તેના કર્મોના ફળને કારણે જે પ્રાપ્ત કરે છે. આવા બંધિયાર વાતાવરણમાં જીવી રહેલો મનુષ્ય અજ્ઞાનવશ પોતાની જાતને દેહ સાથે એકરૂપ માનવા લાગે છે. એટલે જીવ છે
બંધન વશ અને અજ્ઞાન વશ પોતાને આ દેહ છે એમ માને છે, એટલે દેહના જે કાર્યોના ફળ મળતા દુઃખો તે ભોગવે છે. અનંતકાળથી ઉપાર્જિત આ જ્ઞાન જ શરીરના સુખ દુઃખનું કારણ છે. જીવ શરીરના કાર્યોથી અલગ થઈ જાય છે કે તરત તે કર્મ બંધનમાંથી પણ છૂટી જાય છે. શરીર રૂપી નગરમાં નિવાસ કરે છે ત્યાં સુધી તે આ નગરનો સ્વામી જણાય છે, પરંતુ વાસ્તવમાં તે તેનો સ્વામી નથી કે તેના કર્મો તથા કર્મફળનો નિયંતા પણ નથી. તે તો કેવળ આ સંસારરૂપી સાગર મધ્યે જીવન માટે સંઘર્ષ કરનાર પ્રાણી જ છે. સાગરના મોજા તેને ગમે તેમ ભંગોળતા હોય, પરંતુ તેના ઉપર તેનું નિયંત્રણ હોતું નથી. તેમ દિવ્ય કૃષ્ણ ભાવનામૃત દ્વારા જળની બહાર આવવું હોય તો તેનો ઉદ્ધાર સર્વોત્તમ ઉપાય છે. એને કૃષ્ણ ભાવનામૃતમાં જ રહે તો જ આ જળ ભવસાગરમાંથી બહાર આવી શકે છે અને તેની સઘળી ઉપાધિઓમાંથી રક્ષા પણ થાય છે. તો 15મા શ્લોકમાં આત્મા વિશે એમ કહેવાય છે, પરમેશ્વર કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી, પરંતુ દેહધારી જીવો અજ્ઞાનના કારણે મોહગ્રસ્ત થાય છે, જે તેમના વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે. એટલે ભગવાન છે એ સર્વશક્તિ સંપન્ન છે, પણ જીવ એવો નથી. ભગવાન વિભુ, એટલે ભગવાન આપણે વિભુ તરીકે પણ ઓળખીએ છીએ, એટલે સર્વજ્ઞ છે, પરંતુ જીવ તો અણુ છે, સૂક્ષ્મ છે. જીવ ચેતન આત્મા હોવાથી તે સ્વતંત્ર રીતે ઈચ્છા કરવા સમર્થ નથી, પણ આવી ઈચ્છાની પૂર્તિ સર્વશક્તિમાન ભગવાન દ્વારા જ થાય છે. તેથી જ્યારે જીવ પોતાની ઈચ્છાઓથી મોહગ્રસ્ત થાય છે, ત્યારે ભગવાન તેને પોતાની ઈચ્છા પૂર્તિ કરવા દે છે, પરંતુ ઈચ્છેલી વિશેષ સ્થિતિના કર્મ કે ફળ માટે ભગવાન કદી કારણભૂત થતા નથી. મોહગ્રસ્ત દશામાં હોવાથી દેહધારી જીવ પરિસ્થિતિજન્ય ભૌતિક શરીર સાથે આત્મભાવ રાખે છે અને જીવનના ક્ષણિક સુખ તથા દુઃખ ભોગવે છે. ભગવાન પરમાત્મા રૂપે જીવનના નિત્ય સાથી રહે છે. પરિણામે જેવી રીતે આપણે ફૂલ પાસે જઈએ તો આપણે ફૂલની સુગંધ અનુભવીએ છીએ, તેવી રીતે પરમાત્મા પણ વ્યક્તિગત જીવનની ઈચ્છાઓને જાણતા જ હોય છે. એટલે ફૂલની પાસે જે હોય એ એની સુગંધ માણી શકે, તેમ પરમાત્મા આપણા જીવની સાથે જ આ દેહમાં હોય છે. એટલે આપણી જે કઈ ઈચ્છાઓ છે એ પેલી સુગંધની જેમ એ પણ જાણી જ લે છે કે આની ઈચ્છાઓ છે એમ. પણ તે જીવને બંધ કરવા માટે ઈચ્છા સૂક્ષ્મ બંધન રૂપ છે. ભગવાન મનુષ્યની પાત્રતા પ્રમાણે તેની ઈચ્છા પૂર્ણ કરે છે. મનુષ્ય યોજના કરે પણ ધાર્યું તો ભગવાનનું જ થાય. તેથી વ્યક્તિ પોતાની ઈચ્છાઓ પરિપૂર્ણ કરવામાં સર્વસમર્થ નથી, પરંતુ ભગવાન બધી ઈચ્છાઓ પરિપૂર્ણ કરી શકે છે. તેઓ સર્વ પ્રત્યે તટસ્થ હોવાથી સ્વતંત્ર અણુજીવોની ઈચ્છાઓમાં દખલ કરતા નથી, પરંતુ જ્યારે કોઈ કૃષ્ણની ઈચ્છા કરે ત્યારે તે ભગવાન તેને વિશેષ ચિંતા કરે છે અને તેને એવું પ્રોત્સાહન આપે છે કે જેથી ભગવત પ્રાપ્તિની તેની ઈચ્છા પરિપૂર્ણ થાય અને તે સદા સુખી રહે. જીવાત્મા તેના સુખ તથા દુઃખમાં સર્વથા પરાધીન છે. જેમ વાદળ પવનથી આમ તેમ ભટક્યા કરે છે, તેમ તે જીવ પરમેશ્વરની ઈચ્છાથી સ્વર્ગ કે નર્કમાં જઈ શકે છે. આ તમે મોકલાયું છે એકચ્યુઅલી ગ્રુપમાં? હા, એ છે, એમાં અમુક થોડું એડ કર્યું છે અને ટૂંકમાં સાર લખેલો જ છે એમાં. નો પ્રોબ્લેમ. હા, જે સેકન્ડ પાન આવ્યું ને એના ઉપર 16મો શ્લોક આવ્યો છે. હવે જે આવશે આ પાન પર છે એનો અર્થ. ઓકે. હવે 16માં એવું કહે છે, પરંતુ જ્યારે કોઈ મનુષ્ય અવિદ્યાને નષ્ટ કરવાના જ્ઞાનથી પ્રબુદ્ધ થાય છે, ત્યારે જેવી રીતે દિવસે સૂર્ય દ્વારા બધું પ્રકાશિત થાય છે, તેવી જ રીતે તેના જ્ઞાનથી બધું જ પ્રગટ થઈ જાય છે. એટલે જે લોકો કૃષ્ણને ભૂલી ગયા છે તેઓ ચોક્કસ રીતે મોહગ્રસ્ત થાય છે, પરંતુ કૃષ્ણ ભાવનામય મનુષ્યો લેશ માત્ર મોહિત થતા નથી. જ્ઞાન હંમેશા સન્માનનીય છે. અને એ જ્ઞાન શું છે? તો મનુષ્ય જ્યારે કૃષ્ણના શરણે જાય છે ત્યારે પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત થાય છે. એટલે જ ગીતાના 7મા અધ્યાયના 19મા શ્લોકમાં કહ્યું છે કે બહુનામ જન્મના અંતે જ્ઞાનવાનમાં પ્રપદ્યતે. એટલે અનેકાનેક જન્મો માંથી પસાર થયા પછી જ્યારે મનુષ્ય પૂર્ણ જ્ઞાન પ્રાપ્ત કરે છે ત્યારે કૃષ્ણને શરણાગત થાય છે, અથવા જ્યારે તે કૃષ્ણ ભાવનામૃત પ્રાપ્ત થાય છે ત્યારે તે દિવસે જેમ સૂર્ય દ્વારા બધું પ્રકાશમય થાય છે અને તેને બધું જ જ્ઞાન થઈ જાય છે. જીવ અનેક રીતે મોહગ્રસ્ત થાય છે. દાખલા તરીકે જ્યારે વિવેક રહિત થઈને તે પોતાને ઈશ્વર માનવા લાગે છે ત્યારે તે માયાના આખરી પાસમાં ફસાય છે. જો જીવ ઈશ્વર હોય તો તે માયા દ્વારા મોહગ્રસ્ત કેવી રીતે થઈ શકે? શું ઈશ્વર માયાથી મોહગ્રસ્ત થાય? એટલે ભગવાન તો કોઈ દિવસ માયાથી, કેમ કે માયાપતિ છે પોતે, એટલે એનાથી ગ્રસિત ન થાય. પણ આપણે ઘણા જીવો એવો હોય છે કે પોતાને જ ભગવાન માનવા આવે, અહમ બ્રહ્માસ્મિ કરીને એમ કહેવા માંગે છે કે આપણે જ બ્રહ્મ છીએ અને આપણે જ ભગવાન છીએ, એવું માનતા હોય છે ઘણા. તો એ માયાના અંતિમ ફંદામાં ફસાયેલો છે. તો એટલે માયા અને શેતાન કરતા ઈશ્વર મહાન છે. પણ જો એવું માનીએ કે આપણે જ ઈશ્વર છે તો એ મોહગ્રસ્ત થયેલા ભગવાન હોય તો એ
શેતાન એના કરતા વધારે મહાન કહેવાય, પણ એ શક્ય નથી. એમ પૂર્ણ જ્ઞાન સંપૂર્ણ રીતે કૃષ્ણ ભાવના પરાયણ મનુષ્ય પાસે પ્રાપ્ત કરી શકાય છે. તેથી મનુષ્ય આવા જ પ્રમાણભૂત આધ્યાત્મિક ગુરુને શોધવાનો પ્રયત્ન કરવો જોઈએ. કૃષ્ણ ભાવનામૃતનું જ્ઞાન સંપાદન કરવું જોઈએ, કારણ કે સૂર્ય જેમ અંધકારને હાંકી કાઢે છે તેમ કૃષ્ણ ભાવનામૃત સર્વ અવિદ્યાને દૂર કરશે, એમાં કોઈ સંદેહ નથી. અને કૃષ્ણ ભાવનામૃતમાં કોઈ મનુષ્ય હોય અને એમના સંપર્કથી આપણે આ જાણીએ તો પરમાત્મા અને જીવ વચ્ચેનો તફાવત આપણે સમજી શકીએ છીએ. હવે જે છે 8મા અધ્યાયની અંદર આવશે, એના 5મા શ્લોકથી આત્માનું સ્થળાંતર કઈ રીતે થાય છે એના વિશે વાત આવે છે. અત્યાર સુધી જે હતું આત્મા કેવો છે, કઈ રીતે બદ્ધ થાય છે એ બતાવ્યું છે. બરાબર છે. હવે Important ભગવદ ગીતા, હા ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે આમાં, કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરે છે, એટલે અનંત કાલે ચ મામેવ સ્મરણ મુક્ત કલેવરમ, એ રીતે કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે જે મરતી વખતે પણ મારું સ્મરણ કરીને શરીર તજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે, એમાં લેશ માત્ર સંદેહ નથી. તો આ શ્લોકમાં કૃષ્ણ ભાવનામૃતની મહત્તા પર ભાર મૂકવામાં આવ્યો છે. જે કોઈ મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતમાં રહીને શરીરને ત્યજે છે તે તરત જ પરમેશ્વરના દિવ્ય સ્વભાવને પામે છે. પરમેશ્વર બધામાંથી શુદ્ધ છે અને વધારે શુદ્ધ છે. તેથી જે નિરંતર કૃષ્ણ ભાવના પરાયણ રહે છે તે પણ શુદ્ધાથી શુદ્ધ કહેવાય છે. આની અંદર સ્મરણ શબ્દ જે આવે છે એ મહત્વપૂર્ણ છે, કે જે ભક્તિભરી સેવા મારફત કૃષ્ણ ભાવનામૃત ની સાધના કરી નથી એવા અશુદ્ધ જીવથી શ્રી કૃષ્ણનું સ્મરણ થઈ શકતું જ નથી. એટલે આપણે એમ કહેવાય કે મરતી વખતે ભગવાન, આપણે અજામિલની પણ વાત સાંભળી, એ તો એના પુત્રના નામથી બોલાવતો હતો એટલે એને સ્મરણ થયું મરણ વખતે. પણ આપણે જો કૃષ્ણને ભૂલી ગયા હોય તો આપણે છેલ્લી ઘડીએ પણ આપણે એને સ્મરણ કરી શકીએ નહીં. તો મનુષ્ય જીવનના પ્રારંભથી જ કૃષ્ણ ભક્તિનો અભ્યાસ કરવો જોઈએ. જો મનુષ્ય પોતાના જીવનમાં અંતે સફળતા ઈચ્છતો હોય તો કૃષ્ણ સ્મરણની પ્રક્રિયા અનિવાર્ય છે. માટે મનુષ્ય નિરંતર હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આ મહામંત્રના જપ કરતા જ રહેવું જોઈએ. ભગવાન ચૈતન્ય એ પણ ઉપદેશ આપ્યો છે કે મનુષ્ય વૃક્ષ સમાન સહિષ્ણુ થવું જોઈએ. હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરનાર મનુષ્યને અનેક અંતરાયો નડી શકે, તેમ છતાં આ સર્વ નડતરોને સહન કરીને પણ હરે કૃષ્ણ એ મહામંત્રનો સતત જપ કરતા રહેવું જોઈએ. અને તેથી જ જીવનના અંતે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતનો પૂર્ણ લાભ ઉઠાવી શકશે. અને 6ઠ્ઠા શ્લોકમાં પણ કહેવામાં આવ્યું છે કે હે કુંતી પુત્ર, શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનાનું સ્મરણ કરે છે તે તેવા જ ભાવને નિશ્ચિતપણે પ્રાપ્ત કરે છે. અહીં મરણની ગંભીર પળે પોતાના સ્વભાવને બદલવાની પ્રક્રિયા વિશે સમજૂતી આપી છે, કે જે મનુષ્ય અંતકાળે કૃષ્ણનું સ્મરણ કરતો શરીર ત્યાગ કરે છે તેને પરમેશ્વરનો દિવ્ય સ્વભાવ પ્રાપ્ત થાય છે. પરંતુ એ સાચું નથી, કે જો કોઈ મરણકાળે કૃષ્ણ સિવાય અન્ય કશાનું ચિંતન કરે તો તે પણ દિવ્ય અવસ્થા પામે છે. એટલે આપણે બધા એમ માનતા હોય કે ભાઈ એવું નહીં કે કૃષ્ણનું સ્મરણ કરો તો દિવ્ય અવસ્થા પામીએ, પણ બીજું કોઈ ચિંતન કરતા હતા. ઇવન આમાં રાજા ભરતનું પણ એ રીતે આવી ગયું છે કે ભલે કૃષ્ણ ભાવનામાં હતા પણ છેલ્લે એમને હરણનું સ્મરણ થઈ ગયું તો એ હરણનો અવતાર પામ્યા હતા. એ રીતે તો આપણે આ મુદ્દાની બહુ કાળજીપૂર્વક નોંધ લેવી જોઈએ કે મનુષ્ય મનની યોગ્ય અવસ્થામાં કેવી રીતે મરણ પામી શકે. મહાપુરુષ હોવા છતાં મહારાજ ભરતને મરણકાળે એક હરણનું ચિંતન કર્યું, તેથી પછીના જન્મમાં હરણના શરીરનું તેમનું દેહાંતર થયું. એટલે આત્માનું સ્થળાંતર જે છે આપણે વાસાંસી જીર્ણાની જે કીધું એ રીતે દેહાંતર જ થાય છે. એક દેહ ત્યજી અને બીજા દેહને ધારણ કરતા હોય છે, પણ મરણ કાળે આપણા જેવા ભાવ હોય છે મનના, એ પ્રમાણે આપણને બીજો આપણો જન્મ કે બીજું શરીર આપણને મળતું હોય છે. પરંતુ મનુષ્યના સમગ્ર જીવન પરના વિચાર સંચિત થઈને મરણકાળે તેના વિચારોને પ્રભાવિત કરે છે. તેથી આ જીવન તેના આગામી જીવનનું સર્જન કરે છે. જો મનુષ્ય વર્તમાન જીવનમાં સત્વગુણી રહીને નિરંતર કૃષ્ણનું ચિંતન કરે તો શક્ય છે કે તે મરણકાળે કૃષ્ણનું સ્મરણ કરે. આનાથી તેને કૃષ્ણના દિવ્ય સ્વભાવને પ્રાપ્ત કરવામાં મદદ મળશે. જો મનુષ્ય દિવ્ય રીતે કૃષ્ણની સેવામાં મગ્ન રહે છે તો તેનું ભાવિ શરીર દિવ્ય આધ્યાત્મિક જ થશે, ભૌતિક નહીં હોય. માટે જીવનના અંતકાળે પોતાના સ્વભાવને સફળતાપૂર્વક બદલવા માટે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, આ મહામંત્રના જપ કરતા જ રહેવું એ જ સર્વશ્રેષ્ઠ ઉપાય છે.
તેથી જ કૃષ્ણ અર્જુનને કહે છે કે તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું અને તે સાથે જ યુદ્ધ કરવાનું પણ તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરતા રહેવું જોઈએ. તારા કાર્યોનું મને સમર્પણ કરીને મને તારા મન અને બુદ્ધિને મારામાં સ્થિર કરીને તું નિશ્ચિતપણે મને જ પ્રાપ્ત કરીશ. એટલે અહીંયા આગળ ખાલી ભગવાનનું નામ લઈને બેસી રહેવાનું નથી કહેતા આ શ્લોકમાં. આમાં પોતાનું નિર્ધારિત કર્તવ્ય કરવા, એટલે આજે મનુષ્ય અવતાર મળ્યો છે એમાં જે કઈ આપણા વર્ણાશ્રમ પ્રમાણે કે કોઈ પણ આપણા જે ધર્મ છે કર્તવ્ય કર્મ એ આપણે કરતા જ રહેવા જોઈએ. અર્જુનને આપવામાં આવેલા ઉપદેશ દુનિયાવી કાર્યોમાં વ્યસ્ત રહેનાર બધા મનુષ્યો માટે બહુ મહત્વનો છે. મનુષ્ય પોતાના નિયત કર્તવ્યો છોડી દેવા એવું ભગવાને કહ્યું નથી. મનુષ્ય તે કરતા જ રહે અને સાથે સાથે હરે કૃષ્ણ મંત્રનો જપ કરી કૃષ્ણનું ચિંતન પણ કરવું જ જોઈએ. આનાથી તે સંસારના સંપૂર્ણ દોષથી મુક્ત થશે અને મન બુદ્ધિને કૃષ્ણમાં પરોવી શકશે. કૃષ્ણના નામનું કીર્તન કે જપ કરવાથી મનુષ્ય સ્થળાંતર પરમધામ કૃષ્ણ લોકમાં જ થશે, એમાં લેશ માત્ર પણ શંકા નથી. હવે શ્લોકમાં અધ્યાય 8ના 23 થી 24 ની અંદર પણ ભગવાને પ્રશ્ન આપણી કઈ રીતે મનની સ્થિતિ હોય એ પ્રમાણે આપણા દેહનું નિર્માણ થાય છે ભવિષ્યના, એના વિશે વાત કરે છે. તો કે હે ભ્રષ્ટ, જે કાળે જગતમાંથી વિદાય લેતા યોગીજનો પુનર્જન્મ પ્રાપ્ત થાય છે અને જે કાળે વિદાય લેતા પુનર્જન્મ પ્રાપ્ત થતો નથી એવા વિભિન્ન કાળ વિશે હું તને જણાવીશ. એટલે આપણે એમ કહેવાય છે કે ઉત્તરાયણના 6 મહિના અને દક્ષિણાયનના 6 મહિના, એની અંદર જો કોઈ મૃત્યુ પામે તો ઉત્તરાયણ એટલે પ્રકાશ વર્ષ કહેવાય કે હવેથી આપણે અત્યારે ઉત્તરાયણમાં 6 મહિના શરૂ થઈ ગયા છે. ડિસેમ્બર થી લગભગ ઉત્તરાયણ થઈ જાય એટલે દિવસ લાંબો થતો જાય એટલે પ્રકાશ વધારે હોય દિવસ દરમિયાન. તો એમાં જે દેહ છોડીને જાય એ લગભગ મોક્ષની એ બાજુ વર્તા હોય છે. આમાં કહે છે કે પરમેશ્વરના અનન્ય સંપૂર્ણ શરણાગત ભક્તો પોતાને ક્યારે અને કેવી રીતે દેહ છોડશે તેની ચિંતા રાખતા નથી. તેઓ બધું જ કૃષ્ણ પર છોડી દે છે. તેથી તેઓ સહજમાં સુખપૂર્વક ભગવત ધામમાં જ જાય છે. પરંતુ જેઓ અનન્ય ભક્ત નથી અને જેઓ ભગવાનના બદલે કર્મયોગ, જ્ઞાનયોગ તથા હઠયોગ જેવી આત્મ સાક્ષાત્કારની પદ્ધતિઓનું અવલંબન લે છે તેમણે ઉપયોગ સમયે જ શરીર ત્યાગવું પડે છે. તેથી તેઓ નિશ્ચિતપણે જાણે શકે કે આ જન્મ મરણ વાળા જગતમાં પાછા આવવું પડશે કે નહીં. જો યોગી સિદ્ધ હોય તો આ જગતમાં શરીર ત્યાગ કરવાનો સમય તથા સ્થાન તે પસંદ કરી શકે છે. પરંતુ જો તેઓ નિપુણ ન હોય તો તેની સફળતાનો આધાર તેના આકસ્મિક શરીર ત્યાગમાં સંયોગ પર રહેલો છે. ભગવાને આગલા શ્લોકમાં એના અનુકૂળ અવસરો વર્ણવ્યા છે કે જ્યારે મરવાથી મનુષ્યને પુનર્જન્મ લેવો પડતો નથી. આચાર્ય બલદેવ વિદ્યાભૂષણના મતે અહીં સંસ્કૃતના કાળ શબ્દનો ઉપયોગ કાળના અધિષ્ઠાન દેવતાનો નિર્દેશ જ કરે છે. તે કયા કાળની અંદર આપણે મૃત્યુ પામવું, તો કાળ એ અધિષ્ઠાન એક દેવતા જ છે. જે મનુષ્યો પરબ્રહ્મના જ્ઞાતા છે તેઓ અગ્નિદેવના પ્રભાવ દરમિયાન પ્રકાશમાં દિવસના શુભ સમય શુક્લ પક્ષમાં અથવા સૂર્ય ઉત્તરાયણમાં હોય ત્યારે એ સમયના દરમિયાન આ જગતમાંથી દેહ ત્યાગ કરે છે. તેઓ એ પરબ્રહ્મને પામે છે. આ 8મા અધ્યાયનો 24મો શ્લોક છે. એમાં જ્યારે અગ્નિ, પ્રકાશ, દિવસ તથા ચંદ્ર પક્ષનો ઉલ્લેખ થાય છે ત્યારે એ સમજી લેવું જોઈએ કે આ સર્વને અધિષ્ઠાતા દેવો હોય છે જેઓ આત્માની યાત્રાની વ્યવસ્થા કરે છે. મૃત્યુ સમયે મન મનુષ્યને નવા જીવન માર્ગે લઈ જાય છે. જો કોઈ મનુષ્ય આકસ્મિક રીતે અથવા યોજનાપૂર્વક ઉપરોક્ત સમય દેહ ત્યાગ કરે છે તો તેને માટે નિર્વિશેષ બ્રહ્મજ્યોતિ પ્રાપ્ત કરવાનું શક્ય બને છે. યોગારૂઢ યોગીજનો દેહ ત્યાગ કરવાના સ્થળ તથા કાળની નિશ્ચિત વ્યવસ્થા કરી શકે છે. અન્ય મનુષ્યોનું આ બાબતે કંઈ નિયંત્રણ રહેતું નથી. એટલે આપણા જેવા સામાન્ય માણસો માટે આ નિયંત્રિત નથી હોઈ શકતું. જો તેઓ સંજોગો શુભ મુહૂર્તમાં દેહ ત્યાગ કરે છે તો તેને જન્મ મરણના ચક્રથી ફરી ભોગ બનવું પડતું નથી. એટલે આપણું પણ જો આ શુભ મુહૂર્તની અંદર જો મૃત્યુ થઈ જાય તો આપણે જન્મ મરણના ચક્રમાં નથી આવવું પડતું. પણ એ આપણા હાથની વાત નથી. અન્યથા તેમના પુનરાગમનથી પૂરેપૂરી શક્યતા રહે છે. અલબત્ત કૃષ્ણ ભવના અમૃતમાં સ્થિત શુદ્ધ ભક્ત માટે પુનરાગમનનો લેશ માત્ર પણ ભય રહેતો નથી. એટલે આપણે આની અંદર ભય પામવાની જરૂર નથી. આપણે કૃષ્ણાશ્રય લઈએ તો આપણે બધું ભગવાન પર જ છોડી દેવાનું હોય છે. એના માટે પછી ભલે તેઓ શુભ મુહૂર્તમાં દેહ ત્યાગ કરે કે અશુભ વેળાએ, આકસ્મિક રીતે દેહ છોડે કે સ્વેચ્છાપૂર્વક. અને જે પુનરાવર્તી લોકમાં જવાનું વાત છે એ હવેના શ્લોકમાં આવે છે કે ધુમાડો રાત્રિ કૃષ્ણ પક્ષમાં કે સૂર્ય દક્ષિણાયનમાં હોય તે 6 માસમાં જે યોગી મૃત્યુ પામે છે તે ચંદ્રલોકમાં જાય છે પરંતુ ત્યાં પુનઃ પાછો આવે છે. એટલે શ્રીમદ ભાગવતમના 3ય સ્કંદમાં કપિલ મુનિ ઉલ્લેખ કરે છે કે જેવા પૃથ્વી પર સકામ કર્મકાંડ તથા યજ્ઞકાંડમાં નિપુણ હોય તેઓ મૃત્યુ પછી ચંદ્રલોક પ્રાપ્ત કરે છે.
આ મહાન આત્માઓ ચંદ્રલોકમાં લગભગ 10,000 વર્ષ એટલે કે દેવોની ગણના પ્રમાણેના 10,000 વર્ષ સુધી ત્યાં રહે છે. સોમરસનું પાન કરીને જીવનો આનંદ ઉઠાવે છે. છેવટે તેઓ પૃથ્વી પર પાછા આવે છે. એટલે પુનરાવર્તન તો છે જ ત્યાં. 10,000 તો એ પણ એક લિમિટ આવી ગઈ કે 10,000 વર્ષથી પછી આગળ એક વર્ષ પણ ના જઈ શકે, પાછા એ રિપીટ આવવું જ પડે છે એમને પૃથ્વી લોક પર. આનો અર્થ એ થયો કે ચંદ્રલોકમાં ઉચ્ચ શ્રેણીના જીવો રહે છે, પરંતુ સ્થૂળ ઇન્દ્રિયો દ્વારા તેમને જોઈ શકાતા નથી. આગળના શ્લોકમાં કહેવાય છે કે વૈદિક મતાનુસાર આ જગતમાંથી પ્રયાણ કરવાના બે માર્ગ છે. એક પ્રકાશનો એટલે કે શુક્લ પક્ષ અને બીજો અંધકારનો એટલે કે કૃષ્ણ પક્ષ. જ્યારે મનુષ્ય પ્રકાશમાં પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવતો નથી, પણ જ્યારે મનુષ્ય અંધકારમાં પ્રયાણ કરે છે ત્યારે તે પાછો આવે છે. આચાર્ય બલદેવ વિદ્યાભૂષણ છાંદોયોગ ઉપનિષદમાં પણ એવું અવતરણ ટાંક્યું છે એમણે કે જે મનુષ્ય અનાદિકાળથી સકામ શ્રમિકો તથા તાત્વિક તર્ક વિતર્ક કરનારા છે તેઓ સતત આવાગમન કરતા રહે છે. વસ્તુતઃ તેમને પરમ મોક્ષ પ્રાપ્ત થતો નથી, કારણ કે તેઓ કૃષ્ણના શરણે જતા નથી. એટલે આ વસ્તુ બધી તર્ક પર એ ના કરવી જોઈએ, આપણે એક્સેપ્ટ કરવી જોઈએ કે આપણા જે મહાનુભાવો આગળ વર્ણવી ગયા છે એને કુતર્ક વગર જ આપણે સ્વીકારીને એનો શરણાગત લેવું જોઈએ, તો જ આપણે મોક્ષ પ્રાપ્ત કરી શકીએ. કૃષ્ણ અર્જુનને કહે છે કે હે અર્જુન, જો ભક્તો આ બંને માર્ગોને જાણે છે છતાં તેઓ મોહગ્રસ્ત થતા નથી, માટે તું સદા ભક્તિમાં સ્થિર રહે. એટલે ભક્ત અને ભગત બંને વસ્તુ અલગ છે. અહીંયા આગળ ભક્ત હોય જે છૂટો જ ના પડે ભગવાનથી, સતત એમનું સ્મરણ રહે, તો એ લોકો કોઈ દિવસ મોહગ્રસ્ત થતા જ નથી અને ભક્તિમાં સ્થિર રહેતા હોય છે. તો કૃષ્ણ અર્જુનને જ કહે છે કે તું સદા ભક્તિમાં સ્થિર રહે, તારે બીજું વિચારવાની કઈ જરૂર નથી એમ. તો કૃષ્ણ અહીં અર્જુનને ઉપદેશ આપી રહ્યા છે કે તેણે આ જગતમાંથી આત્માના પ્રયાણ કરવાના વિભિન્ન માર્ગો વિશે સાંભળીને વિચલિત ન થવું જોઈએ. ભગવત ભક્તને એ ચિંતા થવી જ ન જોઈએ કે તે વિધિ નિર્મિત મરણ પામશે કે અકસ્માત દ્વારા. ભક્તે કૃષ્ણ ભક્તિમાં દ્રઢપણે સ્થિર થઈને હરે કૃષ્ણનો જપ કરવો જોઈએ. તેણે જાણવું જોઈએ કે આ બે માર્ગમાંથી કોઈ પણ એક સાથે સંબંધ રાખવો કષ્ટદાયક હોય છે. કૃષ્ણ ભાવનામૃતમાં મગ્ન રહેવાથી સૌથી સારી પદ્ધતિ એ જ છે કે ભગવાનની સેવામાં સદા લાગેલા રહેવું જોઈએ. આમ કરવાથી વૈકુંઠ લોકનો માર્ગ સુગમ, સુનિશ્ચિત અને સીધો થઈ જશે. આ શ્લોકમાં યોગ એટલે કે યુક્ત શબ્દ વિશે પણ મહત્વપૂર્ણ છે કે જે મનુષ્ય યોગમાં સુદૃઢ હોય છે તે પોતાના સર્વ કાર્યોમાં સદૈવ કૃષ્ણ ભાવનામૃતમાં પરવાયેલો રહે છે. શ્રી રૂપ ગોસ્વામી બોધ આપે છે કે અનાસક્ત વિષયાન એટલે કે મનુષ્ય દુનિયાવી વ્યવહારોમાં અનાસક્ત રહેવું જોઈએ અને કૃષ્ણ ભાવનામૃતમાં સ્થિર થઈને બધું કર્મ કરવું જોઈએ. યુક્ત વૈરાગ્ય નામની આ પદ્ધતિ દ્વારા મનુષ્ય પૂર્ણતા પ્રાપ્ત કરી શકે છે. આ વર્ણનોથી ભક્ત કદાપી અસ્વસ્થ થતો નથી, કારણ કે તે જાણે છે કે ભક્તિ દ્વારા તેના પરમ ધામ સુધી જવાનો માર્ગ સુરક્ષિત છે. જે મનુષ્ય ભક્તિમય સેવાનો માર્ગ સ્વીકારે છે તે દેવાધ્યયન, તપ, યજ્ઞ, દાન કરવાથી અથવા તાત્વિક કે સકામ કર્મ કરવાથી પ્રાપ્ત થનારા ફળોથી વંચિત રહેતો નથી. તે કેવળ ભક્તિ કરવાથી જ આ સર્વ ફળો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. એટલે મનુષ્યને ગુરુના માર્ગદર્શન હેઠળ જ વેદ અધ્યયન કરવું પડે છે. એટલે પહેલાના જમાનામાં એવું હતું કે તેમના આશ્રય રહીને વિવિધ વ્રત તપ કરવા પડતા હતા. બ્રહ્મચારી ગુરુના ઘરમાં એક સેવકની જેમ રહેવું પડતું હતું અને તેને ઘરે ઘરે જઈને ભિક્ષા લઈને ભિક્ષા માગી લાવીને ગુરુને આપવી પડતી. હવે જો ગુરુની આજ્ઞા હોય તો જે ભોજન કરી શકે, અને જો ગુરુ શિષ્યને બોલાવવાનું ભૂલી જાય જમતી વખતે તો એ દિવસે તેને ઉપવાસ કરવો પડતો હોય. એટલે આ રીતનું પહેલા બ્રહ્મચર્ય વ્રતના નિયમો હોતા હતા, પણ અત્યારે એવું નથી. તો અત્યારે શું છે, તો વેદાધ્યયન તર્ક બાજુના મનોરંજન માટે થતું નથી. એ વખતે જે તર્ક થતું હતું વેદાધ્યયન, એ તર્ક માટે નતું થતું, પરંતુ ચારિત્ર નિર્માણ માટે થતું હોય છે. આ પ્રશિક્ષણ પછી બ્રહ્મચારીને ગૃહસ્થ જીવનમાં પ્રવેશી લગ્ન કરવાની રજા આપવામાં આવતી. ગૃહસ્થ તરીકે તેણે અનેક યજ્ઞ કરવાના હોય કે જેથી તે વધુ ઉન્નત થઈ શકે, અને તેણે ભગવદ્ ગીતામાં વર્ણવ્યા પ્રમાણે દેશ, કાળ તથા પાત્રાનુસાર સાત્વિક, રાજસિક કે તામસિક દાનનો ભેદ પારખીને દાન કરવાનું હોય. તો આમાં પણ આગલા અધ્યાયમાં પણ આવી ગયું કે દાનના પણ 3 પ્રકાર છે, સાત્વિક, રાજસિક અને તામસિક. તો એનો પણ ભેદ પારખવો પડતો તો બ્રહ્મચારીને. પછી એટલે ગૃહસ્થ જીવન એ કરે તો એ પ્રમાણે વર્તવું પડતું હતું, દાન કરવા પડતા હતા. ગૃહસ્થ જીવન પછી વાનપ્રસ્થ આશ્રમ ગ્રહણ કરવાનો હતો, જેમાં તેણે વલ્કલ પહેરી વાળ કાપ્યા વિના વનમાં રહીને કઠોર તપ કરવાનું રહેતું. આ પ્રમાણે મનુષ્ય બ્રહ્મચર્ય, ગૃહસ્થ, વાનપ્રસ્થ તથા છેવટે સંન્યાસ આશ્રમનું પાલન કરીને જીવનની સિદ્ધ અવસ્થાને પામે છે.
ત્યારે આમાંના કેટલાક સ્વર્ગલોકમાં જાય અને જો તેઓ વધારે ઉન્નતિ કરે તો તેઓ વધુ ઉચ્ચ લોક પ્રતિ નિર્વિશેષ બ્રહ્મજ્યોતિ પ્રતિ અથવા તો વૈકુંઠ લોક કે કૃષ્ણ લોકમાં જાય છે. વૈદિક ગ્રંથોમાં આ જ માર્ગની રૂપરેખા પ્રાપ્ત થાય છે. એટલે અત્યારે તો આપણે આમાંના બહુ ઓછા એ કરી શકીએ કે બ્રહ્મચર્ય બરાબર છે કે ભણતા હોય છે ત્યાં સુધી, પછી ગૃહસ્થાશ્રમ કરે છે, પણ સંન્યાસ બહુ ઓછા લેતા હોય છે આની અંદરથી. એટલે આ બધી પ્રક્રિયામાંથી પસાર થાવ પછી તમે સ્વર્ગના અધિકારી કે ઉચ્ચ કુળના એ થાય છે. પણ એના પ્રભુ, માટે એક તો તમે આગળ કીધા ભગત અને ભક્ત અલગ, એટલે એ મને લાગે છે કે આમ જોવા જાવ તો અપભ્રંશ જ છે ભક્તનું. બાકી ભક્તનું અગર one પણ and આમાં છે ને જે બરાબર. ખાલી દેખાવ માત્ર કરતા એને ભગત હા, કહેવાય. એટલે ભક્ત છે એ જોડાયેલો છે. એ તમારા વાંચનમાં એ ક્યાંય આવું આવ્યું નહીં હોય. ના, વાંચનમાં નથી આવ્યું, હા. પણ બીજા જે રેફરન્સ મેં બીજા વાંચ્યા હતા એની અંદર એ રીતે હા, એટલે આવ્યું. પણ એ ઓથેન્ટિક રેફરન્સ નથી હોતા, એટલે that બરાબર we cannot add, બરાબર. કારણ કે પ્રભુપાદે બરાબર છે. ક્યારે આવું ક્યાંય મેં મારા વાંચવામાં નથી આવ્યું. That is ના, number એટલે one. આમાં નથી આવ્યું, બીજી મારે હા. આવ્યું હતું એ રીતે એમ. હા, એટલે that we કે should ભક્ત not અને add. ભગત એમ. હા, કારણ કે એમાં ઓકે શું છે ઓકે કે that is not authenticated by આચાર્ય. આચાર્ય બરાબર આપણને આટલી બધી સેંકડો બુકો આપી છે, એટલે આપણે એમાં જે આપ્યું હોય એ આપણે ગ્રહણ કરવું. બરાબર છે. That is number one. બીજું તમે કીધું કે સંન્યાસાશ્રમ દરમિયાન એની બ્રહ્મચર્યાશ્રમ દરમિયાન દાનના પ્રકાર, તો એ દરમિયાન દાન એકચ્યુઅલી પ્રિફર્ડ નથી. તમે જો 16મા અને 16મા અધ્યાયમાં ને તો આ 8મા અધ્યાયનો શ્લોકનું છે અત્યારે રેફરન્સ. પણ એનું ડિટેલ જે આગળ આપ્યું છે એમાં લખ્યું છે કે દાન જે છે એ સ્પેસિફિકલી ગૃહસ્થાશ્રમ લોકો માટે છે. હા, એટલે ગૃહસ્થાશ્રમ ગ્રહણ કર્યા પછી જે દાન છે, પણ એનો ભેદ છે બ્રહ્મચર્યાશ્રમમાં ને એમાં ગુરુ જોરે આપણે જાણવાનું હોય છે નથી. અચ્છા, એટલે તમે એમ કહો છો કે જ્યારે વ્યક્તિ ગુરુકુલમાં જાય તો ત્યાં ગુરુ એને શીખવાડે. એટલે તહીં જે આમાં તર્ક વિતર્કની વાત આવી ને એની અંદર આવ્યું છે કે વેદાધ્યયન જે કરતા હતા એની અંદર એ લોકોએ આનો ભેદ માર્મિક જાણી પછી ગૃહસ્થાશ્રમ સ્વીકાર કરીને એને અમલમાં મૂકવાનું હોય છે ત્યાં. ઓકે, ફાઇન. તો અને પછી અને પછી ત્રીજું જે એ તમે સંન્યાસ પોઈન્ટ કીધો ને હા કે આજે આજકાલમાં લોકો ગૃહસ્થાશ્રમ મતલબ બ્રહ્મચર્ય નથી, પછી ગૃહસ્થાશ્રમમાંથી વાનપ્રસ્થ કે એ બધું નથી લેતા. તો કળિયુગમાં પ્રભુપાદે બહુ ક્લિયરલી લખ્યું છે કે અત્યારે તો આ વર્ણ અને આશ્રમની જે પ્રથા છે એ ટોટલી ડિવાસ્ટેડ થઈ ગઈ છે. ભગવાને સ્થાપેલી આ સાયન્ટિફિક પદ્ધતિ છે, પણ ઇટ ઇઝ ટોટલી ડિવાસ્ટેટેડ. અને અત્યારે એવું પ્રિફર્ડ બી નથી કે લોકો ઘર છોડીને ક્યાંય જઈને રહે, કારણ કે એવા જંગલો ને એ રીતે એ લોકો ટ્રેન બી નથી હોતા અને એવી જગ્યાઓ પણ અવેલેબલ નથી. એટલે ઇટ ઇઝ બેટર કે સ્થાને સ્થિતામ, એટલે જ્યાં છો ત્યાં રહીને ભગવાનનું નામ લો. સો ધેટ્સ વોટ. એનીવે, તમે પણ ફાઇનલી જે કનેક્ટ કર્યું ધેટ ઇઝ ગુડ કે એટલે કૃષ્ણ ભાવનામૃતમાં રહેવું જોઈએ એમાં. અને અલ્ટિમેટલી આ બધું ચાર કરીને વ્યક્તિ પોતાની સારી ગતિ પામતો હતો જ્યારે આ વાનપ્રસ્થ અને સંન્યાસમાં જઈને ધેન એનું સારું જેને કહેવાય કે જે આત્માનું સ્થાનાંતર થતું હતું તે કાં તો એ સારા લોકમાં જતો સ્વર્ગમાં જાય કે બ્રહ્મજ્યોતિને પામે અથવા વૈકુંઠમાં જાય. રાઈટ, ગુડ પ્રભુ. યસ, પ્લીઝ પ્રોસીડ. મનુષ્ય ભગવદ્ ગીતાના આ અધ્યાયમાં તથા 7મા અધ્યાયમાં આપેલા કૃષ્ણના ઉપદેશોને સમજી લેવા જોઈએ અને મનુષ્ય અધ્યાયોને વિદ્વત્તા અને માનસિક તર્ક વિતર્કથી સમજવાનો પ્રયત્ન કરવો જ ન જોઈએ. આની અંદર તર્ક વિતર્ક ન કરવો જોઈએ, પરંતુ ભક્તોના સંગમાં જે અત્યારે આપણે કરી રહ્યા છે બધા કે ભક્તોના સંગમાં શ્રવણ દ્વારા સમજવું જોઈએ. 7મા અધ્યાયથી 12મા અધ્યાય સુધીના અધ્યાયમાં ભગવદ્ ગીતા સાર રૂપ છે. પ્રથમ 6 અધ્યાય તથા છેલ્લા 6 અધ્યાયના વચલા 6 અધ્યાય એમ 3 આવરણો પડે છે. એટલે ભગવાને વચ્ચેના જે 6 અધ્યાય છે એને વિશેષ સુરક્ષા કરે છે. જો કે મનુષ્ય ભગવદ્ ગીતાને અને ખાસ તો આ મધ્યવર્તી 6 અધ્યાયોને ભક્તોના સંગમાં સારી રીતે સમજી લેવા જોઈએ. એ ભાગ્યશાળી થાય છે એમ. અને તેનું જીવન સર્વ તપ, યજ્ઞ, દાન, તર્ક વિતર્કને ઓળંગીને મહિમાવંતું થઈ જશે એમ. એટલે આપણે જે કહ્યું કે આપણે પેલું નથી કરી શકતા ગૃહસ્થાશ્રમ ને કે સંન્યાસાશ્રમ કે અત્યારે આશ્રમ વ્યવસ્થા રહી નથી, પણ આપણે કૃષ્ણાશય કરીને ભક્તોના સંગમાં રહીને જો ભક્તિ કરીશું તો આપણું આજે તપ કર્યું છે, યજ્ઞ કર્યો, દાન કર્યો છે, એ બધું ઓળંગી જઈશું આપણે, એને મહિમાવંતું આપણું જીવન થઈ જશે. તો જે મનુષ્ય ભગવદ્ ગીતાના સહેજ પણ શ્રદ્ધા હોય અને તે પણ ભક્ત પાસેથી શીખવી જોઈએ, કારણ કે 4થા અધ્યાયથી શરૂઆતમાં એમ સ્પષ્ટપણે જણાવ્યું છે કે કેવળ ભક્તો જ ભગવદ્ ગીતાને સમજી શકે છે અને અન્ય કોઈ મનુષ્ય ગીતાને ઉદ્દેશને પૂર્ણ રીતે સમજી શકે નહીં. માટે મનુષ્ય કૃષ્ણ ભક્ત પાસેથી જ ગીતાનો અભ્યાસ કરવો જોઈએ અને માનસિક તર્કો પાસેથી નહીં. આ શ્રદ્ધાનું લક્ષણ છે. જ્યારે મનુષ્ય ભક્તની શોધ કરે છે અને આખરે ભક્તનો સંગ પ્રાપ્ત કરી લે છે ત્યારે જ મનુષ્ય ખરેખર ભગવદ્ ગીતાનો અભ્યાસ કરવાની અને તેને
સમજવાની શરૂઆત કરે છે. ભક્તના સંગમાં રહીને ઉન્નતિ પામવાની મનુષ્ય ભક્તિમાં સ્થિર થાય છે અને આ ભક્તિના લીધે કૃષ્ણ કે ઈશ્વર વિશે તથા તેમના નામ રૂપ કાર્યો લીલા તથા અન્ય લક્ષણો વગેરે તેનું સર્વજ્ઞ જ્ઞાન નષ્ટ થઈ જાય છે. અજ્ઞાન એનું જે હોય એના વિશે નષ્ટ થાય છે. ત્યારે મનુષ્ય પોતાના અધ્યયનમાં સ્થિર થઈ જાય છે અને ત્યારે મનુષ્ય ભગવદ્ ગીતાના અધ્યયનનું સ્વાદન કરવા લાગે છે અને તેને સદા કૃષ્ણ ભાવનામૃત હોવાની અનુભૂતિ થવા લાગે છે. અને આ બધાને લીધે થઈને જ ભક્ત શાશ્વત સુખને પ્રાપ્ત કરે છે. બાકીનું હવે નેક્સ્ટ સેશનમાં ગમે ત્યારે પછી લઈશું આગળના અધ્યયનો. પ્રભુ ઓકે, થેન્ક યુ વેરી મચ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમારી મહેનત દેખાઈ આવે છે પ્રભુ. ડિટેલમાં સ્ટડી કર્યો છે અને મુખ્ય મુદ્દાઓ અમે લીધા છે અને વર્ણન પણ કર્યા છે. સો ગુડ. એકચ્યુઅલી આ સાંભળવાથી એકબીજાનું પણ જેને કહેવાય કે એ થઈ જતું હોય છે અને તમારું પોતાનું તો સ્ટડી સોલિડ થાય છે. એકચ્યુઅલી જ્યારે કમ્પ્લીટ તમે મુદ્દો કવર કરી લો ને પછી હું થોડાક ક્વેશ્ચન્સ છે હજી કોઈના કમ્પ્લીટ મુદ્દા કવર નથી થયા કોઈ બી, બરાબર, ત્યારે આપણે એની પર થોડી ચર્ચા કરીશું, રાઈટ? અને આ બધા પૂરા થાય પછી અલગ ટોપિક છે કે જેના ઉપર બધાએ પ્રેઝન્ટ કરવાનું છે કે જેમાં સીધો શ્લોક નંબર ના મળે, ખાલી ટોપિક હોય તો એ ટોપિક ઉપરથી કરવાનું છે. બરાબર. તો એ પણ કરશું. થેન્ક યુ વેરી મચ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.